हेलो स्टूडेंट, गुड मॉर्निंग। आज आप लेसन नंबर 9 कदर तेना लेखक है दौलत भट्ट। हवे प्रस्तुत लोककथा में कथानायक वालो केसरिया ने कोईपण जातनी ओळखाण वगर मदद करवानी भावना उदारता प्रगट थाय छे। एटले वालो केसरियो ओळखतो नथी तो पण कोईनी मदद करे छे, तेमनामां ए भावना अने उदारता प्रगट थाय छे। एवी ज रीते अहींया राघोबा अमरेलीनो सुबह बने, एटले राघोबा अमरेलीना सुबह इट मीन्स राजा जेवो छे। पछी पोतानी आबरूनो रखेवाळने याद करी कदर करवानो भूलता नथी। एटले राघोबा अमरेलीनो सुबह अने राजा बन्या पछी तेमनी मान राखे, आबरू राखे, तेमने मान आबरू राखी याद करी अने तेमनुं कदर करवानुं भूलता नथी। आ वात अहीं लोककथानी शैलीमां रजू करवामां આવી છે। હવે આપણે શબ્દ સમજીશું। કુંજાર એટલે ઝાડ તિમન વનરાજીથી ઘટાદાર, રૂડોપ એટલે સુંદરતા, ઓલ દોલ એટલે દિલાવર, વાંસળી એટલે સિક્કા સાચવી રાખવાની પટ્ટા જેવી કોથળી એટલે જે કમરપટ્ટો બાંધવાની આવે ને એની અંદર થેલી જેવું આવે તે, ખપતો વેચાતો, વાર ખર્તી એટલે મુસાફરી દરમિયાન ખર્ચવાની રકમ, જાતવંત એટલે ઊંચી ખાનદાન ઓલતને એટલે ઊંચી ઊંચા કુળના, વેગળું જુદું અલગ, પાણી પંથા એટલે પૂરના પાણીની ઝડપે દોડનાર, રાંગવાળી એટલે સવારી કરી, ખોરાકી એટલે જીવન જરૂરિયાતની વસ્તુ, ફરિસ્તો એટલે દેવદૂત પેગંબર, ઝંઝાળ્યું એટલે અહીં બંદૂક તાણવી તે, જોગાણ એટલે ઘોડા બળદ વગેરેને ખાવાનું અનાજ આવે તે ખાણ, ભલી ભાતી એટલે સારી રીતે, બોકાસા એટલે બૂમ પાડવી, ટાંપ એટલે ફોજ, મસ એટલે લાચારી, ખેસ એટલે ખભે નાખવાનું વસ્ત્ર, વાઘ એટલે ચામડાની દોરી, ધણ એટલે ગાયોનું ટોળું જે ગાયોનું ટોળું હોય તે, જણ એટલે રીજી ઝીણી રજકણ, સાફો એટલે જે આપણે માથે બાંધવામાં આવે તેને ખેટો, બાર એટલે દિશા, કળાવું દેખાવું, વાસી દેવ એટલે ઢોરના છાણ સાથેનો કચરો, ફરમાન આદેશ અને હુકમ, ગુનો એટલે વાંક, ભેર એટલે મદદ સહાય, કસવાળું કોડિયું એટલે બટનને બદલે વપરાતી દોરીવાળું અગરખું, ઉપાધિ ચિંતા, તારીફ વખાણ પ્રશંસા, સુબો ઇલાકા કે પ્રાંતનો સુબેદારી ઉપર ઉપરી, લેખ કરાર દસ્તાવેજ, યાવ ચંદ્ર દિવા કરો એટલે સૂર્ય અને ચંદ્રનો હોય ત્યાં સુધી, અને બક્ષિસ ભેટ માન મર્તપો અને માન મૂવો। હવે આપણે લેસન જોઈશું। હવે તેની સ્ટોરી, કર્ણો કી નદી આમ તો નાનકડી, પ્રવાહે પાત્રો પણ એનો કાંઠો બારે માસ લીલો કુંજાર રહેતો, એટલે નદીનું નામ શું છે કર્ણોકી, પણ તે કેવી છે નાની છે, પ્રવાહે પાત્રો એટલે સાંકડી છે પહોળી નથી, અને પણ કાંઠો બારે માસ એટલે બારે મહિના આ નદી લીલી રહે છે, કુંજાર રહેતો એટલે એનો કાંઠો બારે માસ લીલો કુંજાર રહેતો, કર્ણોકીના કાંઠો ચરી એના ટોપરા જેવા પાણી પીને પશુઓ ગામમાં પછા વળતા, કર્ણોકીનો કાંઠો એટલે કર્ણોકી નદીના કાંઠે ઢોરાઓ એટલે જે ગાયોનું ટોળું ચરી જતું અને તેના પાણી મીઠા ટોપરા જેવા એટલે નાદળ જેવું મીઠું પાણી પશુઓને પી અને એટલે જે ગામના પશુઓ પીને ગામમાં પાછા વળતા, આવી રૂપકડી કર્ણોકીના કાંઠે ગરણી ગામ આવેલું છે, એટલે આ નાની સુંદર રૂપાળી નદીના કાંઠે કેવું સુંદર નાનું ગામ આવેલું છે, ગરણી ગામ તો ખોભા જેવડું પણ એની રૂડપ ઉડીને આંખે વળગે એવી, એટલે ગરણી ગામ ખૂબ જ નાનું છે એટલે આપણો જે ખોભો આવે હાથનો એના જેટલું છે, પણ તેની સુંદરતા આંખે વળગે એવી, ગામમાં વસનારા માણસો ઓલ દોલ, તેમાં સૌ કરતા સવાયો એક આદમી વાલો, એટલે ગામના માણસો બધા ઓલ દોલ બધી રાતે ઓલરાઉન્ડ, એમાં તો સૌ કરતા સવાયો એક આદમી વાલો, તેમના બધામાં કરતામાં આદમી એક વાલો એટલે કોણ વાલો કેસરિયો, જાતનો ચારણ એ એક કાસ્ટ છે જે ઘોડા વેચે ને તે લોકોની કાસ્ટ કહેવાય ચારણ, તેનો ધંધો ઘોડા વેચવાનો અને લેવાનો, નાનપણથી જ એને ઘોડા સાથે ભારે હેતપ્રીત, અરબી પંજાબી કચ્છી અને કાઠિયાવાડી ઘોડાઓ વાલા કેસરિયાને તબેલામાં હણહણાટી કરે, કઈ કઈ જાતના ઘોડાઓ હોય છે અરબી પંજાબી કચ્છી અને કાઠિયાવાડી ઘોડાઓ, તેમના તબેલામાં હણહણાટી કરે, આવો વાલો કિશોરીઓ એક દી વડોદરા જઈને ઊભો રહ્યો, હવે આ વાલો કિશોરીઓ ક્યાંય છે, એક દિવસ વડોદરા જાય છે, મીઠ મંડાતા જ મન ઠરી જાય છે અને ઘોડા જોઈને સૌ રાજી રાજી થઈ જાય છે, મીઠ મંડા એટલે તેને જોતા જ ઘોડાઓને જોતા જ બધાના લોકોના મન ઠરી જાય અને ઘોડા જોઈને બધા ખુશ થઈ જાય છે, 1000 રૂપિયાની વાંસળી કેડે બાંધીને નીકળ્યા કેસરિયા, વાંસળીની મોટી વાટ ખર્ચી 500 તો વપરાઈ ગયા, એટલે એની જે વાંસળી હતી જે કમરે બાંધેલી કોથળી હતી એની અંદર પૈસા હતા, એ વાંસળીને કેડે બાંધીને નીકળ્યો હતો, એની અંદર કેટલા હતા 1000 રૂપિયા હતા, પણ વાટ ખર્ચી એટલે રસ્તામાં જ 500 રૂપિયા વપરાઈ ગયા હતા,
એક પણ ઘોડો ખપતો ન હતો એની કિંમત સાંભળીને સૌ પાળી પાછા વળી જતા, એટલે એક પણ ઘોડો વેચાતો ન હતો, તેની કિંમત જ એટલી બધી હતી ને તો બધા જોઈ જોઈને પાછા જતા રહેતા હતા. આખરે કેશરિયાએ વડોદરાને રામ રામ કરીને ગરણે ભેગા થઈ જવાનો નિર્ણય કર્યો. હવે એક પણ ઘોડા વેચાય ના એટલે નિરાશ થઈને બાલા કેશરિયાએ એવું વિચાર્યું કે હવે મારે મારા ગામ તરફ, ગરણી ગામ તરફ મારે જતું રહેવું જોઈએ. વડોદરા ઉપર ભગવાન સુરતદાદાના તેજ પથરાવા માંડ્યા છે. જાતવંત 5 ઘોડાઓને દોરીને વાલા કેસરિયા વડોદરાને વેગળું મૂકવા પગ ઉપાડ્યા. એટલે સુરતદાદાના તેજ પથરા એટલે હવે સુરત ડૂબવાની તૈયારી થઈ છે અને 5 ઘોડાઓને દોરી સાથે બાંધીને કેસરિયા વડોદરાને વેગળું મૂકવા પગ એટલે વડોદરાને છોડવા માટે પગ ઉપાડે છે. પાણી પીતા ઘોડાઓ અને પાછા વગર અસવાર પછી એની ચાલમાં પૂછશું એટલે એકદમ ફટાફટ દોડે તેવા ઘોડા પછી એને તેની ચાલમાં પૂછવું શું એમ. કેસરિયાએ એક ઘોડા ઉપર રાંગ વાળી, બાકીના 5 ઘોડા એની ફરતા થનગનતા ચાલ્યા એટલે એક કેસરિયા ઘોડા પર બેસી ગયો એટલે જે પેલું નાખીને બેસી ગયો અને 5 ઘોડા તેની પાછળ બાંધી દીધા અને ફરતા થનગનતા કરવા લાગ્યા. જાયદી ખજૂરની પેશી જેવો વાહન હાથ મૂકો તો લપસી જાય એવી સુવાળે ચમકતી ચામડી કાન સોરીને દોડે ચડવાતા એટલે જાયદી ખજૂર જેવો એમનો ઘોડાઓનો રૂપ રંગ હતો. હાથ મૂકો તો તમારો કેવો હાથ લપસી જાય, સ્લીપ ખાઈ જાય અને એમની ચામડી પણ એટલી સુવાળી હતી, એકદમ નાજુક હતી, કાન સોરીને દોડે ચડાવતા. જાણે ભગવાનને ઘરેથી મલમલ ઓડીને આવ્યા હોય તેવા ઘોડાઓ રમતે ચડ્યા છે. એટલે ઘોડાઓ પણ એટલા સુંદર છે જાણે ભગવાનના ઘરેથી મલમલ જેવી ચૂંદડી ઓડીને આવ્યા હોય તેવા લાગે છે. વાલાનું મન આજ વડોદરાથી માથેથી ઉઠી ગયું છે. જટ પોતાના ગામ ગરણી ભેગા થવાના અંજપો જાગે છે, પણ ગરણી કાંઈ ઘોડાને ઘરે થોડું છે એટલે હવે એને એક પણ ઘોડા વેચાય ને એટલે વડોદરાથી તેનું મન ઉઠી ગયું છે અને તેના ગામ તરફ જવામાં લાગે છે. મનમાં અંજપો જાગે છે એટલે મૂંઝવાય છે, પણ ગરણીકાએ ઘોડાને ઘરે થોડું છે એટલે ગરણીકામ એટલું કંઈ નજીક થોડી છે કે ઘોડાઓ એકદમ દોડે તો જતું રહેવાય. વાટખર્ચીની વધેલી 500 રૂપિયાની વાસણી કેળે બાંધી છે અને પોતાની ખોરાકી અને ઘોડાના જોગણથી જોગવાય એમાં ભલી ભાતે થઈ જશે એવી ધરપત હૈયામાં છે. વડોદરાની બહાર પગ દીધો ત્યાં તે ખોરડામાંથી ગોદડા, ઠામ, ઠામણ, વાસણ, ઘરની નાની મોટી તમામ જણસોનો ઢગલો જાતે વળફાળ્યો છે. એટલે વાટખર્ચી એટલે રસ્તામાં તે વધેલી 500 રૂપિયાની વાસણી, એટલા 500 જ રૂપિયા જ એમની વાસણીમાં છે અને પોતાના ખોરાક અને ઘોડાની જોગણની જોગવાય એટલે પોતાનો ખર્ચો અને ઘોડાનો ખર્ચો બંનેનો થઈ જશે એવી એના હૃદયમાં ધરપત છે કે આટલા 500 રૂપિયા તો અમારે ગણાય એમ. વડોદરાની બહાર પગ મૂકે છે ત્યાં ગોદડા, ઠામ, ઠાછણ, ઘરની નાની મોટી તમામ જણસોનો ઢગલો જાતે ભળ્યો. બે ડગલા આગળ હાલ્યો તો ત્યાં નાના છોકરા કાળજા કંપાવ્યા, કાળા બોકાસા સંભળાયા. એટલે વડોદરાની બહાર નીકળ્યો ત્યાં એને એકદમ ગોદડા, ઠામ એટલે બધી વસ્તુઓ બહાર ફેંકી દીધી હોય અને છોકરાઓ રડતા હોય એવા એમને અવાજ સંભળાયો. કુણા હૈયાવાળા વાળા કેસરિયા ઘોડાની લગામ તાણી ગઈ એટલે નાજુક દિલના વાલો કેસરિયો હતો તેનાથી આ બધું સહન ન થયું એટલે તેને ઘોડાઓને લગામ તાણી એટલે ઊભા રાખી દીધા. તમાશો જોવા ટોળા ભેગું થયું. ઘોડેથી ઉતરીને ટોળાની મીંદીને વાલો ઘરની લગોલગ થઈને ઊભો રહ્યો. બધા ટોળું વળીને જોતા હતા પણ ઘોડેથી ઉતરીને વાલો ઘરની જોડે જ જઈને ઊભો રહી ગયો. જોતા જ કેસરિયો મામલો પામી ગયો. લેણદારની ટાંપ ઉતરી હતી એટલે જે પૈસા માંગવાવાળા હોય એમની ટાંપ, એમની ફોજ ઉતરી હતી. ગાભા, ગોદડા, ઠામ, ઠેકરા, ઠેબે આવતા હતા. યુવાન મરાઠાનો મોં ઉપર મસ વળી ગઈ હતી એટલે જે યુવાન મરાઠો હતો તેના ઉપર મૂછોની મસ વળેલી હતી. ટાપ લઈને આવનાર શેઠ ઉપર વાલાએ નજર ધ્રોબી સવાલ કર્યો એટલે જે પૈસા લેવા માટે આવ્યા હતા યુવાન મરાઠા તેની નજર ધ્રોબી સવાલ કર્યો એટલે એ વાલા કેસરિયા એ યુવાન મરાઠાને પૂછીને સવાલ કરે છે, શેઠ કેટલા રૂપિયાનું લેવડું છે, આંકડો તો બોલો. એટલે જે યુવાન મરાઠો પૈસા લેવા માટે આવ્યો હતો અને તેને પૂછે છે કેટલો આંકડો થયો છે બોલો તો ખરા, ભાઈ તારો માર્ગ તારી રાહ જોવે હાલ તો થાય. એટલે એને યુવાન મરાઠો કહે છે કે તારો રસ્તો તારી રાહ જોવે છે, તું અહીંથી જતો રહે. શેઠના અવાજમાંથી તિરસ્કાર છૂટ્યો. બાપ બોલો કેટલાનું લેણું, આ છોકરાના આહુડા મારાથી જોવાતા નથી. એટલે યુવાન મરાઠાને કહે છે, શેઠ અવાજમાંથી અવાજ કરીને કહે છે, બોલો બાપ આ છોકરાના આંસુ મારાથી જોવાતા નથી. શેઠનો મિજાજ તરડાયો એટલે યુવાન મરાઠો કડક થયો, આવ્યો મોટો કેટલાનું લેણું, દાતારનો દીકરો. એટલે કહે છે, તું મોટો કેટલો મોટો છે, તું બધાનું લેણું ચૂકવવા માટે આવ્યો છે, મોટો દાતારનો દીકરો હોય એટલે દાતારનો છોકરો હોય એવી વાત કરે છે. ઘસે ખેસ ફંગોળતા શેઠે કહ્યું, બોલ રૂપિયા 500નું બિલ ભરવું છે. અને શેઠે જે ખેસ એટલે જે ખભા પર મૂકેલી ખેસ ફંગોળતા એટલે એને હટાવતા કહ્યું કે 500 રૂપિયાનું બિલ જે ભરવું છે એમ, એક પણ ને બીજી પડે કેસરિયાએ કેડેથી વાંસણી છોડી મૂળાના પત્તિકા જેવા 500 ગણીને
દીધા, તૈયારીમાં 500 રૂપિયા આપી દીધા. ઉપર ફરિસ્તો ઉતર્યો હોય એવું જુવાન મરાઠાને લાગ્યું હતું. પ્રામાણિકતાની પછેડી ઉપર પગ દઈને જુવતા યુવાન મરાઠા રાઘુભા ફાટી આખેવાલો કેસરિયાને જોઈ રહ્યા, એટલે જુવાન મરાઠાને લાગ્યું કે ઉપરથી ભગવાન આવ્યા હોય એવું લાગ્યું. પ્રામાણિકતાની પછેડી એટલે મારા માટે ભગવાને પગ દઈને મારા દેવું ધોયું છે એને યુવાન મરાઠો રાઘુભાની ફાટી આંખેવાલા કેસરિયાને જોઈ રહ્યા છે. એ જે મરાઠો છે તે રાઘુભાને જે રાઘુભા પૈસા લેવા માટે આવ્યો તો તેને આંખો ખોલીને વાલા કેસરિયાને જોઈ રહે છે. સદાય કુમારીમાં તળબોળ રહેતા રાઘુભાના મનમાં કાઠિયાવાડી પાઘડીવાળો વાલો પેતરાઈ ગયો, એટલે એને આ વાલો કેસરિયો કાઠિયાવાડી પાઘડીવાળો તેને એના નામમાં કુમારાઈ ગયો. અને પછી રાઘુભા પૂછે છે તમારું નામ? નામ ભગવાનનું, કામે ભગવાનનું. પછી શું કહે છે વાલો કેસરિયો? નામ પણ ભગવાનનું અને કામે પણ ભગવાનનું. બોલીને ઘોડે ચડીને ચાલવાની તૈયારી કરતા કેસરિયાને ઘોડાની વાઘ પકડીને જુવાન મરાઠો બોલ્યો, તમારું નામઠામ ન આપો તો તમને મારા છોકરાના સમજે. એટલે વાલા કેસરિયાને કહે છે તમારું નામઠામ નહીં આપો તો તમને તમારા છોકરાના સમજે. લાચાર બનાવી વાલાએ બે બોલ કીધા, મારું નામ વાલો કેસરિયો, ગામ મારું ગરણી, અમરેલી પરગણાનું, લ્યો રામે રામ. બોલીને વાલાએ ઘોડાને હાંકી મૂક્યા અને મરાઠાના છોકરાને આંસુ લૂછીને નીકળેલા કેસરિયાએ રનોલીમાં એક ઘોડો વેચીને વાટ ખર્ચી કાઢી લીધી. એટલે મને એડ્રેસ સરનામું આપી દે છે અને પછી ત્યાંથી જતો રહે છે અને મરાઠાના જે છોકરાઓ રડતા હતા તેમના આંસુ લૂછે છે અને રનોલી બરોડા પાસે ગામ આવેલું છે ત્યાં તેમને એક ઘોડો વેચી દીધો અને રસ્તાનો ખર્ચો કાઢી લીધો. વાત ઉપર દોઢ દાડકો ગળથોલિયા ખાઈ ગયો, એટલે દોઢ દાડકો એટલે દોઢ વર્ષ જેવું થઈ ગયું. ગરણી ગામમાંથી પ્રભાતના તેજ પથરાવા માટે કર્ણોકીના લીલા કુંજર કાંઠા ઉપર બેઠેલા ભગવાન ગણેશના મંદિરમાં બ્રાહ્મણોનો ઉત્તમ મંત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા છે. ખુલ્લેથી છૂટીને ઢોર ધણમાં જઈ રહ્યા છે, એટલે હવે ગરણી ગામમાં તે પહોંચી ગયો છે અને તેને સવારના તેજ પથરા એટલે સૂર્યના કિરણો પથરાવા માંડ્યા છે. અને કર્ણોકી નદીના ઉપર કાંઠા ઉપર ભગવાન ગણેશનું મંદિર છે ત્યાં બ્રાહ્મણોનો મંત્રોચ્ચાર નો સંભળાય છે અને બધા ઢોર હવે ચરવા માટે જાય છે. બરાબર એવી લેણી ગામમાં હવે અમરેલીના 10 ઘોડેસવાર દાખલ થયા. કદાવર કાયારાજના પોશાકમાં ઢંકાઈ ગયા. દરેક ખભામાં જામનગરની ઝંઝાળી ઝૂલતી આવે છે. મેં ઉપર પંથ કાપીની ધૂળની જણ ઉડેલી છે. આંખીઓમાં રતાશ પડેલી છે. માથા ઉપરના સાફાના ખાકી ચોગા પવનમાં ફગફગી રહ્યા છે. એટલે હવે તે ઘોડાઓ લઈને ગરણી ગામમાં આવી ગયા છે. રણધારી રાજના સિપાહીઓ ગામમાં આવેલી ભાળી માણસો હેપતાઈ ગયા. એટલે આ બધા માણસોને જોઈને ગામના માણસો હેપતાઈ ગયા. આ બધું કોણ છે એમ વાલો કેસરે નામનો માણસ ક્યાં રહે છે સિપાહીને પૂછ્યું. બાપુ આથમણા બારનું ખોરડું કળાય એ એનું. એટલે આંખના પલકારામાં ઘોડાએ વાલીની ડેળી આગળ આવીને ઊભા રહ્યા. એ જે 10 ઘોડેસવારો હોય છે તે વાલા કેસરેના ઘર આગળ આવીને ઊભા રહે છે. પગ પછાડતા અરબી ઘોડા ઉપર આરૂઢ થયેલા અસવાના સર્ગદારે કે ડણકથી વાલા કેસરી એમ કરીને બૂમ પાડે છે. દેહ ઉગ્યામાં અજાણ્યો સામ સંભળાય, એટલે દિવસ ઉગ્યોને એકદમ અજાણ્યા માણસનો અવાજ સંભળાયો. પણ દાંતણ પાણી પરવારી ઓસરીને કોરે બેસી ભગવાન સુરજની સ્તુતિ કરવા વાલાએ જવાબ ન દીધો. ત્યાં તો બીજો સાર સંભળાયો, એટલે તે એટલે બ્રશ નેમ કરતો હતો એટલે મને ભગવાનને ધ્યાન ધરતો હતો ને એટલે માં બીજો અવાજ એને સંભળાયો. વાલા ઘર હે મેં હે કહે છે, વાલા ઘર મેં હે. બીજા સાથે પછાડવાના વાડામાં વાસીદુ કરતા વૈશ્વર્યાને ઘરવાળા આવીને બોલ્યા, છે તો ઘરમાં જ. એટલે એના ઘરના બીજા સદસ્ય આવીને કહે છે કે વાલો તો ઘરમાં છે. પણ રાજાના સિપાહીને જોઈને આઈ જરા વિચારમાં પડી ગયા. સાથે પેઢીમાં એના રાજાના સિપાહી આંગણે આવ્યાનું જાણ્યું નથી. શું એટલે અજાણ્યા રાજાનામાંથી કોણ આ 7 પેઢીમાંથી કોઈ હજુ સુધી આવ્યું નથી ને આ કોણ આવ્યું છે એમ કંઈ બોલતા નહીં. વાલાની માળા પૂરી થઈ ગઈ, ઉઠીને ડેલીએ આવ્યો. એટલે જે ભગવાન નામ લેતો હતો એ પૂરું થઈ ગયું એના પછી તે ડેળીમાં આવ્યો. આવો બાપ આવો, તું મેરા નામ વાલા કેસરિયા? એને કહે છે તારું નામ વાલો કેસરિયો છે? હા બાપ, હું જ વાલો કેસરિયો. તુમકો અભીને સુબાને અમરેલી બોલાયા હે. એના જે સૈનિકો કહે છે કે તમને હમણાં ને હમણાં સુબાએ અમરેલી બોલાયા છે. મને તુમકો સુભા કા ફરમાન હે અભીના અભી વાલા વૈસરિયા કો હાજર હો. એટલે જે રાઘોબા હતો અમરેલીનો સુબો એને તૈયારીમાં બોલાવે છે. અરે બાપ, કાંક ભૂલ થતી લાગે છે. હું તો ઘોડાનો સોદાગર સુબો, મને તેડાવી માન્યમાં નથી આવતું. મેં કાંઈ રાજનો ગુનો કર્યો નથી એટલે મને બોલાવે મને માન્ય નથી. મેં કાંઈ રાજાનો કોઈ ગુનો કર્યો નથી. ફરમાન હે. ચલો, સિપાહીની આંખ કરડી થઈ. હાલો બાપ, કાંઈ રાજાનો તેડાને પાછું થોડું ચલાશે એટલે હવે રાજા બોલાય ના તો કહેવાય નહીં, જવું જ પડે ને. વાલા કેસરવાળે કેડિયું પહેર્યું, માથે પાઘડી મૂકીને સિપાહીની સાથે ઘોડો જો જાતા જતા આવીને કહેતો ગયો કે સાંજે પાછો વળી આવીશ, ઉપાધિ કરતા નહીં. એટલે હું સાંજે પાછો આવી જઈશ, તમે કોઈ કોઈ મુશ્કેલી ઉભા ના કરતા. જગદંબા તમારી ભેર કરે. બપોર ટાણે વાલા કેસરને લઈને સિપાહીએ આવી સુબાની કચેરીમાં આવી પૂગ્યા અને કાગરોળે રાહ જોતા સુબાએ વાલાના પગથિયા ચડતો જોઈને વાટે દીધી. આવો આવો કેસરિયા, બોલતા ભાત ભરી દીધી વાલો કેસરિયા. ઘડીક વાર મૂંઝાણો,
તે સુબો મારી ઠેકડી કરે છે એટલે મારી મૂંઝાણ ઉડાવે છે. બાવડો પકડીને પડખો પડખ ગાદીમાંથી બેસાડીને સુબો બોલ્યો, કેશરિયા મને ઓળખ્યો? તો મનમાં થયું, સુબાના મનમાં કંઈક ગેરસમજણ આવી, પણ ઠરેલ દિલનો વાતો કશું બોલ્યો નહીં. એટલે એના મનમાં કંઈક કન્ફ્યુઝ થાય છે અને તે કહે છે કે ગેરસમજણ ઊભી થાય છે એટલે તે કશું બોલ્યો નહીં. મૂંગા થઈ બેઠેલા વાલાની ભરી કચેરીમાં તારીફ માંડી સુબો બોલ્યો એટલે એની તારીફ કરે છે વાલી કેસરિયાની. વાલો કેસરિયા, તું તો મારી આબરૂનો રખડવાળ છો. તે દિવસે કેળેથી વાંસને છોડીને 500 રૂપિયા ચૂક્યા ન હોત તો હું અમરેલીનો સુબો ન હોત. હવે મને ઓળખ્યો? હા રાઘોબા, આજ અમરેલીનો સુબો છું. બોલ, તારી શી કદર કરું? મારી કદર મારે મોડે બોલાવો એટલે હાવ. અરે હું તો શેર શુદ્ધ મરાઠો છું. કદર કરવાનો વખત આવીને કદર કર્યા વગર રહું તો મલક મને ફટે કહે. એટલે હું એક શુદ્ધ મરાઠો છું અને જ્યારે કદર કરવાનો એટલે જ્યારે માન સન્માન કરવાનો આવે ને ત્યારે હું ના કરું તો હું મારા દેશનો કોઈ એ નહીં, ફટક નહીં. માંગી લે કેસરિયા, વડોદરા રાજના મારી માથે ચારે હાથ છે. રાજમાં મારો પડ્યો બોલ ઝીલાય છે એટલે વડોદરા મારા હાથમાં છે અને મારો હું બોલું તે કામ થાય છે. અમીરાતમાં ઉછળેલા કેસરિયાને જીભને ટેરવે માંગવાને બોલ આવ્યા નહીં એટલે કશું માંગ્યું નહીં. એલા તાંબાનું પતરું લાવો, અને કચેરીના કબાટમાં તાંબાનું પતરું હાજર થયું. રઘુભાઈ તાંબાનું પતરું મંગાવ્યું. એમાં લેખ મંડાણો, ગાયકવાડના તાંબાનું ગરણી ગામ બાલા કેસરિયાને યાવચંદ્ર દિવાકરો બક્ષીસ. એટલે એની અંદર લખ્યું, ગાયકવાડના તાંબાનું ગરણી ગામ બાલા કેસરિયાને સૂર્ય અને ચંદ્ર ત્યાં સુધી ભેટ આપશે એમ. તિથિ તારીખને રાજની મહોર લગાવી રાઘુભાઈ હુકમ કર્યો, કેસરિયા માન મરતબા સહિત ગરણી પુગાડો. આજે પણ કેસરિયાને વંશજો અમરેલી જિલ્લાના ગરણી ગામમાં વસે છે. એટલે આમાં માન સન્માનની વાત કરવામાં આવી છે. અહીંયા રાઘોબા તેનું માન સન્માન કરે છે વાલા કેસરિયાને, કેમ કે એક યુવાન મરાઠાની તેમને મદદ કરી હતી અને તે ભૂલતા નથી, એની આ કદર કરે છે. ઓકે સ્ટુડન્ટ, થેન્ક યુ.